હેલો, માય નેમ ઇઝ સચિન મકવાણા. મારી યુટ્યુબ ચેનલનું નામ છે સચિન મકવાણા, બરાબર. અને જેમ આપણે મેં તમને કીધું હતું કે આપણે સ્પેલિંગની સિરીઝ આપણે કરવાના છે. એમાં આના પહેલાની સિરીઝમાં મેં તમને થોડા એવા ફ્રૂટ્સના સ્પેલિંગ શીખવાડેલ છે. જે આજના વિડીયોમાં હું તમને પક્ષીઓના સ્પેલિંગ શીખવાડવા જઈ રહ્યો છું. 2 મિનિટ ચાલુ રાખજો. તો ખબર છે કે આપણે પક્ષીઓ આપણે રોજ ચકલી, કાગડો, ઘુવડ એ બધું આપણે બોલતા જ હોય છે, બરાબર. પણ ઇંગ્લિશમાં શું કહેવાય એ બી આપણને આવડતું તો હોય છે, બરાબર. પરંતુ આપણે આજે પક્ષીઓના સ્પેલિંગ હું તમને શીખવાડવા જઈ રહ્યો છું. કુશાલ છે. કુશાલે મને કીધું છે. કુશાલ તારે શું શીખવું હતું ભાઈ? પક્ષીઓના સ્પેલિંગ. આને પક્ષીઓના સ્પેલિંગ શીખવાતા તો મને આઈડિયા આવ્યો કે મેં ચલો આજે આપણે પક્ષીઓના સ્પેલિંગ શીખીએ, બરાબર. કુશાલ, બરાબર, શીખીશું આપણે. પહેલા તો કુશાલ જો કે પક્ષીઓના સ્પેલિંગ માટે પહેલા તો આપણે પક્ષીઓના બર્ડ્સ કહેવાય. શું કહેવાય? બર્ડ્સ. તો બર્ડ્સનો સ્પેલિંગ આવડવો જરૂરી છે. થોડો ફ્રી થઈ ગયા, ગભરાઈ જ નહીં, થોડો હસ તો વાંધો નહીં, ટેન્શન નહીં. આપણે વિડીયો થોડું હસી મજાક થઈ જશે તો વાંધો નહીં, બરાબર. પણ આમ ગભરાઈશ નહીં, બરાબર. ફ્રી થઈને જાય. આમ તું તો આમ અત્યારે વિડીયો ચાલે છે એટલે આમ કેટલો થઈ ગયો છે જો ને. ચાલો ચાલો બોલો. બી I R D S. જો ભાઈ હવે બોર્ડ ઉપર ફોકસ રાખજો, બરાબર. ધ્યાન રાખજો. D B B I R D S. બર્ડ્સ. બર્ડ્સ એટલે શું થશે? પક્ષી. શું થશે? પક્ષી, બરાબર. આ યાદ રાખજો, જો સ્પેલિંગ યાદ રાખજો. B I R D S. બર્ડ્સ એટલે શું થશે? પક્ષી, બરાબર. પછી મને એ તો ખબર પડી ગઈ, આવાજ નહીં હો પ્લીઝ. ચલો હવે શું કીધું કે બર્ડ્સ એટલે પક્ષીઓ થાય. તો સૌથી પહેલું બર્ડ આપણે લઈ લઈએ છે સ્પેર, બરાબર. ચકલી, બરાબર. ચકલી આપણે બધા જોયેલી જ છે. કોઈ છે કે જે ચકલી નહીં જોઈ હોય? બરાબર, ચકલી તો જોયેલી જ છે. S P A ડબલ R O W, બરાબર. હવે મારી સાથે તમે લોકો પણ બોલી શકો છો, બરાબર. S P A ડબલ R O W. સ્પેરો. સ્પેરો એટલે શું થશે? ચકલી, બરાબર. આ સ્પેલિંગ બી તમારે બી જો તમારા લોકોને બી જો હું તમે અહીંયા બેઠા છે એમને બી કહી દઉં છું, તમારે બી અહીંયા તો સ્પેલિંગ યાદ કરવાના છે. પણ અહીંયા સાથે સાથે તમારે બી આ ઘરે જઈને તમારે બી આ વિડીયો જોવાનો અને આ સ્પેલિંગ જે બી તમારે 2 વાર 5 વાર લખવા હોય તો લખી દેજો અને યાદ કરી લેજો, બરાબર. તમને ફાયદો જ થશે, બરાબર, કે નુકસાન તો નથી, બરાબર. ત્રીજું ચલો કયું પક્ષી લઈએ? પેરેટ, બરાબર. P A ડબલ R O T. પેરેટ, બરાબર. પેરેટ. ચલો કોણ કહેશે પેરેટ એટલે શું કહીશું? પોપટ, બરાબર. આપણે તો પોપટ જ કહીએ છીએ, બરાબર. પણ પાછા પોપટમાં અલગ અલગ પોપટ આવો, બરાબર. તમે લોકો હસવાનું કેમ કરો ભાઈ? ચાલો આપણે તો હસતા નથી. પછી લઈ લઈએ આપણે રોજ બધા જોવા મળતો જ હોય કાગડો, ક્રો, બરાબર. C R O W. ક્રો. ક્રો એટલે કાગડો, બરાબર. ક્રો એટલે શું થશે? કાગડો. હવે કોઈ છે કે કાગડો બે કલરનો હોય? કાળા કલરનો. કાગડો તો બધા જોયો. કાગડો શું ખાતો તમે જોયો? શું ખાતો તમે જોયો? કાગડો શું ખાતા જોયો? આ એ બધું કે બસ હવે એ લોકો શું કરે ભાઈ, એમનો ખોરાક છે, બરાબર. હવે એ બધું બહારનું જે એઠવાડ પડ્યો હોય, માંસ પડ્યું હોય, એ બધું એ કાગડો ખાય, કારણ કે એનો ખોરાક છે. હવે આપણે એમાં કઈ કરી શકીએ નહીં, બરાબર. 5, બરાબર. પછી ચલો બર્ડ્સમાં સ્પેરો લીધું, પેરેટ લીધું, ક્રો. હવે આઉલ, બરાબર. O W L. આઉલ. Do you know what is the meaning of owl in Gujarati? ચલો owl નો મતલબ ગુજરાતીમાં શું થાય? હું તમને એક હિન્ટ આપું. ઘુવડ, બરાબર. ઘુવડ વધારે રાત્રે વધારે જાગે કે દિવસે? રાત્રે.
આમ મોસ્ટ ઓફ યુઝ્યુઅલી એવું કહેવાય છે કે ભાઈ દિવસે કુવડ બહુ જોવા મળતા નથી, રાત્રે વધારે જોવા. રાત્રે તમે જુઓ ને આમ કેમેરાનો ફોકસ મારો ને આમ એની આંખો ચમકે. આઉલ એટલે શું છે? કુવડ. શું થશે? કુવડ. બરાબર ફોકસ છે ને ધ્રુવભાઈ? કમ્પ્લીટ? ઓકે ચલ છઠ્ઠો સ્પેલિંગ. ચલ છઠ્ઠો સ્પેલિંગ કઈ લઉં છું? કોક. સી ઓ સી કે. કોક. કોક એટલે શું થશે? કુકડો. શું થશે? કુકડો. હવે મારી સાથે હું પહેલેથી 6 એ 6 સ્પેલિંગ બોલું છું. હું બોલું પછી તમારે બોલવાનું છે. બરાબર? તમે બેસી જાઓ. કુશલભાઈ બેસી શકો છો તમે. બરાબર? બેસી જાઓ. ચલો હું આ બાજુ વાળી જોડે તમને કહું. બી આઈ આર ડી એસ. બર્ડ્સ. બર્ડ્સ એટલે શું થાય? પક્ષીઓ. શું થશે? પક્ષીઓ. એમાંથી પહેલું આપણે હું લઉં છું પક્ષી એસ પી એ ડબલ આર ઓ ડબલ્યુ. સ્પેરો. સ્પેરો એટલે શું થશે? ચકલી. બરાબર. પછી પી એ ડબલ આર ઓ ટી. પેરટ. બોલો. પેરટ થશે? પોપટ. મારી સાથે ના બોલો, હું બોલું પછી બોલો, નહીં તો આપણો આ રૂમમાં છે ને અવાજ ગાઢશે પાછો. હું બોલી લઉં પછી તમે બોલો. બરાબર? હે ને? ચલો. સી આર ઓ ડબલ્યુ. ક્રો. ક્રો એટલે શું થશે? કાગડો. બરાબર. પછી ઓ ડબલ્યુ એલ. આઉલ. આઉલ એટલે શું થશે? બરાબર. પછી સી ઓ સી કે. કોક. કોક એટલે શું થશે? કુકડો. બરાબર. તો આ જે વ્યુઅર્સને પણ જણાવવાનું છે આ 6 સ્પેલિંગ. બરાબર. તમારે શું કરવાનું છે કે 5 વાર કોઈ બી નોટબુકમાં લખી લેવાનું છે અને 5 વાર લખીને આજે જ તમારે યાદ થઈ જાય એવું કરવાનું છે. બરાબર. તો આવા જ રસપ્રદ વિડીયો લઈને હું તમારી સમક્ષ હું આવવાની કોશિશ કરીશ, કારણ કે મારા કામના લીધે હું રેગ્યુલર તો હું વિડીયો નહીં બનાવી શકું, પણ હર એક બે દિવસે હું બનાવવાની કોશિશ કરીશ. બરાબર. અને હું તમને ખાતરી કરું છું કે આવનારા સમયમાં ના ફક્ત અંગ્રેજી, ગણિત, સામાજિક વિજ્ઞાન જેવા વિષયોમાં રસપ્રદ ટોપિક અને ટોપિક વાઇઝ જો તમે કહેશો તો ધીમે ધીમે એકદમ બેસિકથી ચેનલ શરૂ કરી છે, તો મારા વિડીયો ફોલો કરજો અને હું તમારા જીવનમાં કંઈ ને કંઈ જ્ઞાનની વૃદ્ધિ થતી રહે એવી કોશિશ કરીશ. સાથે સાથે જો તમને મારો વિડીયો ગમે, અહીંયા એકવાર તમે ફોકસ કરીને જોઈ લેજો સ્પેલિંગ. બરાબર. મારા કેમેરાની ક્વોલિટી અને મારા ફોનની ક્વોલિટી થોડી ઓછી છે. બરાબર. તો થોડું ઝૂમ આઉટ તમે કરી લેજો. બરાબર. જો તમારો સાથ સહકાર મળી રહેશે તો કેમેરો નવો આવી જશે. બરાબર. જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો અને સાથે સાથે સબસ્ક્રાઇબ પણ મારા ચેનલને કરી દેજો અને બેલ આઇકન ઉપર ક્લિક કરી દેજો. ઓકે, થેન્ક યુ. જય હિન્દ દોસ્તો. થેન્ક યુ.